સૌરાષ્ટ્રની કંટીલી ધરા અને વિશાળ સાગર કિનારે વીંટાઈને બેઠો છે. માંગરોળ, માધવપુર, વેરાવળ, પોરબંદર, બેડી, દ્વારકા, જાફરાબાદ આ બધા જ દરિયાના આરા જ્યાં સમંદર માથા પછાડી પાછો વળે છે. આવી ધરતીને માથે પેઢી દર પેઢીથી ખીલા ખોડીને ખારવા વસે છે. નિડર અને નિરાભિમાની, એટીલી અને અડીખમ દેવ એની મર્દાની દરિયાને પડકારે. સાત સમંદર પાર કરતા ધરતીના લાલની મસ્તી અનોખી લાગે છે. કાળની દાઢ ખોતરી જેને પેટ ભરવા છે, આવા સંસારી છતાં જોગીની ધૂણી તાપતા વિધાતાના અનુમાનિતા નાળિયેરી પૂર્ણિમાએ ષડના વાનના ચટા છોડે ને દરિયાના ગાંડા લોઢને માથે પગલા માંડતા પંથ કાપે ત્યારે આપણને આ સુરકાને પડે. जुवानलाल, लालमलाल, गुलाबी लाल, खाने वाले का कैसा हाल, हले चाले, कमना नामे, दाड़ा चाले, दावड़ दोस्त, बॉडी मदोस्त, दारूनो काट्यो, मुर्गीनो टाट्यो, मिल गई मट्टी, हो गया काम, ખારવાના આવા ગીતોમાં ઢાળ કે શબ્દ ઓછો હોય પણ પ્રાણવાન લાગે. કાંડાનું કૌવત અને નિર્દોષ ભારખમી જુવાની વાનને દોરડે વળગે ત્યારે રૂડી લાગે. માલવીના જેબને ટેરવે જુવાનની કાયા આંચકા લેતી હોય. વાન ધીરું પડે, વાવડો થંભી જાય, દિશાની આંખ નીચામણી ખારવો પરખે અને ઓલો પવનદેવ રૂસના લઈને વાનને હાંકવાની ના પાડે ત્યારે મત દરિયે આ જોધારમલની જુવાની પડકાર ફેંકે. ફટોફટ હલેસા હાથે વળગે. માલમીને પંથ લાંબો લાગે કે તુરત જ હાકલ કરે. પોતે ગાય, જુવાન ઝીલે. જોત જોતામાં ડુંગર જેવડા વાણને ગતિએ ચડાવે. ભુજાઓ ફૂલીને ફરકવા માંડે ત્યારે બાવડો વિચારના વમળે ચડે કે ખારવાની મરદાઈને છેડવા જેવી તો નથી જ. ચાલી ભાઈ ચાલી તો બલ્લા જાતો ગોસીના ખારવા ભલા રે ભાઈ ભલા તો ભાઈ નો ભલા તો જવાબ ઉચેરી ડુંગરી ચડી બેઠો નવાબ ને નવાબ નું જાણે કાંડું તો સરખો માથું તો જાણે માથાની મેલી સવારમાં પહેલી ભાઈ યારી માં લેખું ને યારી પુનાની દોસ્તી મમ્મદ ને મમ્મદ મક્ખી ખલાસી નામે અલ્લાહ પર રખી અલ્લાહ ની લીલી પરે અવેલી અમણી તો ખીલી ભાઈ ખીલી ખટકે જુવાન ભૈયાના મોરિયા તો લટકે ગામો ઇન્દ્રુ આવ્યો. આ તરતા લાકડાના પાટિયા મત દરિયાની છાતી માથે ફરંગટિયું ખાતા હોય ત્યારે વાણ પર કોઈનો મારી જાયો, કોઈનો વણ પડ્યો, કોઈનો કોડીલો કંથ કે કોઈ બુદ્ધિ માની જવાય હોય છે. ઉપર આગ અને નીચે પાણીની વચ્ચે 8-10 ભેરું બંધો મન મૂકડા મૂકીને માલતા હોય છે. ગરીબભર ઘર સંભાળતો ડુંગર જેવડા નિહાકા મેલી મનને વાણના કામે પરોવે. રાતના અંધાર પછેડા દરિયાના પાણી હારે ગોઠડી કરતા હોય. વાવડો ષડને થપાટું મારતો હોય. કમોસમી મેવલો મોઢા ફાડી સામે દોટું દેતો હોય. પણ આ ઘૂંટેલી જુવાની વાનનું સુકાન સંભાળી ખડે પગે વાનનું સંચાલન કરતી હોય ત્યારે જુવાન અને જુવાની બે રૂડા લાગે. હેલે જુમાલ છે, હેલે જુમાલ છે, હેલે જુમાલ છે, લાગી લેવો રે
जुमाल छे हेले जुमाल से हेले जुमाल छे हेले जुमाल से पागल बांधी रे जुमाल छे हेले जुमाल से हेले जुमाल छे हेले जुमाल से लागी लेवा रे जुमाल छे हेले जुमाल से हेले जुमाल छे हेले जुमाल से સાગર ખેડૂના જીવનમાં ક્યારેક તો સામટા સંસારની કરુણતા ડોકિયા કરતી હોય છે. રાણા રાતે ફુલેડે આણા તો ઉઘલિયા. અધરાતનો સંસાર માણી વહેલી સવારે વાણે ચડનારા જુવાન વાણના ષડને ફરકતો મૂકે ત્યારે તેના કાળજાનો ફફડાટ કોઈ જાણતલ જાણે. આવી કરુણતાના નિચોડને કલમથી વાચા આપનાર કવિ શ્રી દુલાકાદને હૈયે કતારબંધ ગીતો ખારવાના જીવન પર પ્રકાશ પાડતા સાંભળનારી વાટ જોઈને ઉભા છે. એ માટેનું આ એક ગીત. એ જી ઉગલીને ગાણા ગાવ્યા રે ઉગલતા ગાણા ગાવ્યા એ ગાણા ના વાળ નારા દરિયા કે રે પાર ગાણા માર ઝાંપલરિયા રે. ખારવણ બાઈના આણા જાપે જંખવાડા અને ત્યાંથી પાછા વળ્યા. મૈયરના મોં છોડી ખારવણે ધણીના ઝૂંપડા ઓઢી મનના માનેલાને વેણે વળગી રહી. આર્ય સન્નારીના પતિવૃતના આકરા પાણી ખારવાના ગીતોમાં પણ સાંપડે છે. વૈશાખી વાયરો અને તડકો ધરતી માથે હોડ માંડી હોય, હરણના માથા ફાટે, આવે તડકે ખારવણ દરિયાના અગાધ જળમાં હાથના છાજા કરીને નજર નોંધે, પણ પિયુના વાણ ક્યાંય ના પેખે. ત્યારે નારી હૃદયમાંથી ધીમો ધ્રુસકો નીકળે, પણ ધ્રુસકો તો દરિયાની મસ્તીને મોંઘો પડે. ચૂડીને ચાંદાનું અખંડ એવા તણ ઈચ્છતી ખારવણ સંસારના આકરા તપ તપે. કોઈ મહાકવિની કલ્પનાને આંબે, આવા વેણ એની જીભને ટેરવે રમે. સંસારના તમામ કોડને કાળજેથી જાકારો દેનાર આ વિજોગણ ખારવણની સ્વામી ભક્તિને કવિ શ્રી દુલાકાદ કસુંબલ ગળાની હલકે આ રીતે લડાવે છે. એ સખી એવા વૈશાખે વળીએ લાવન રે આંબે એ કેરીઓ ગાવીઓ સૌ કોઈ ગોળે રે ગાંબલિયા નિશાત એ મારે ઘોળવા વીકડા એજી સખી જન પરણ્યા ચડ્યા રે હોય બાયું વાણે રે નવીન ચીજોન ચાખીએ એવી આમ કરીએ ભોય રે પથારી એ માથામાં તેલન નાખીએ રે. એ જી ઉગલીને ગાણા ગાવ્યા રે ઉગલતા ગાણા ગાવ્યા એ ગાણા ના વાળ નારા દરિયા કે રે પાર ગાણા માર ઝાંપલરિયા રે. ભારતની નારી સૌભાગ્યના રખેવાળા વૃત રાખીને કરે. વડ સાવિત્રી, દિશાનો દોરો, ઉબડી અગિયારસ, એવ્રત જીવરત કે જયા પાર્વતી, આવા વ્રત વાણે ચડેલાની વાલ સોઈ રાખે. રાંદલની હમચી ખૂંટા એ થાકે નહીં. ખાલી ખોળા ભરનાર આ સૂરજની રાણીને લલાટના ચાંદાની કોર ના મળાય તે માટે આમ વળી વળીને વિનવે. ખારવાનું ખોરડું દરિયાને આરે, એનું ફળિયું એટલે સારોય સમદરપટ, ને ફળિયાનો ઝાંપો એટલે આખો એ મલક. ખારવાને ધરતીના માનવ સાથે બહુ લેવા દેવા નહીં. સાત સાગરને પાર પણ પાણી પાંખા ન પડે. આખો દિવસ એની પીઠ 5 મણની ગુણી સાથે ટક્કર લેતી હોય, અને રાત પડે કે સાથે લીધેલી મંજીરાની જોડી ને ઢોલકીનો એ સંગ કરે. આજ મળશું કે કાલ એવા સપના સેવતો ખારવો સાત સાત સાગરને પાર પ્રભુ ભક્તિની હેલી મચાવે.
વહાણવટુ એટલે ભારતનો સૈકાઓનો સળંગ ઇતિહાસ. ચીન, જાપાન, મસ્કત, જાવા, સુમાત્રા, ઇજિપ્ત, ઈરાન ને અંધારિયો આફ્રિકા ખંડ. પૃથ્વીની ચારે દિશાએ ઘૂમી વળતા જુવાનો પરથી એક દિવસ વિજોગનું વાદળ ઉતરે. ઘર સાંભળે ને માતૃભૂમિની દિશાનું સડ સાધે. અહીંયામાં ઉમંગના હિંચોળા હિંચકતા હોય ને અલ્લાબેલી કરતા આ જુવાનો આ ગીત ઉપાડે. अल्लाह बेली ए नवो मौला अल्लाह बेली ए मौले मौला अल्लाह बेली एने मोरे अल्लाह बेली एने अली मौला अल्लाह बेली एने उड़े पखी अल्लाह बेली अरे मौलो मौला अल्लाह बेली हल्लो होते तो बापा अल्लाह बेली ए हल्ले पखी अल्लाह बेली ए मौले मौला अल्लाह बेली ए असन मौला अल्लाह बेली ए उड़े पखी अल्लाह बेली ए हल्ले पखी अल्लाह ભોમકાના દરિયામાં જ્યારે હલ્લેસા પછડાતા હોય ત્યારે વિજોગી ખારવો મસ્ત બને. એક બોલે, બીજો ઉપાડે. આવી તાલી સાથે આ જુવાનની મસ્તી દરિયાના તરંગને ભૂંઠપ આપે. કેડે ઢોલક બાંધી દરિયો જાણે કે ભેગા ભેગ આ ગીતની મસ્તી આ રીતે જામે. हल्ले बापा हराये वाला हराये વર્ષના 8 માસ પરદેશ ગાળનાર આ વાણવટીના કંઠમાં પણ થોડી અરબી સુરાવલી ડોક્યા કરે છે. ભાષા એની જ પણ સૂરની છાંટ ખૂબીથી કંઠમાં બેઠી. આ રહ્યું આવું એક ગીત. આપણા ખારવાને કંઠે અરબી લહેકો અને હલક ભારોભાર એના ગીતમાં હોય એમ નથી લાગતું? દરિયાની છાતી માથે પગલા માંડતા ક્યારેક દરિયોદેવ માજા મૂકે. ગાંડો બનીને ડુંગર જેવડા મોજા વહાણ માથે પલોઠી વાળીને પડતા મેલે. વાણના હાડ કણકણવા માંડે. કુવાથમ મૂળમાંથી મરડાતો હોય ત્યારે આ નિરાધાર જીવ ઈશ્વરને આરાધે. કરુણાથી ભરો એનો અવાજ જાણે બાળક બાપ પાસે યાચના કરતો હોય એવું લાગે. જીવ અને જમને વાત ચાલતો હોય. દરિયાના લોઢ દાંત કચકચાવી સામે દોટું દેતા હોય ત્યારે આ નિઃસહાય જીવ ઘૂંટણભર થઈ માલિકને વિનવે તે આ રીતે રહેમની યાચના કરે. અને ઉકાળે પાક રાજા પીરુલિયા એના કંદી વાળા સાઈ